જય માતાજી મિત્રો, મારી ચેનલ MK બોક્સ ઓપનની અંદર તમારું સ્વાગત છે. ને આજે આપણી પાસે MS સ્ટાર પોર્ટેબલ સ્પીકર આવી ગયું છે ને આ સ્પીકર આજે આપણે અનબોક્સિંગ કરીશું ને સાઉન્ડ પણ ટેસ્ટ કરાવીશ આ વિડીયોની અંદર. ને RGB લાઇટ આપણને મળી જાય છે ડિસ્પ્લેની અંદર, સ્પીકરની અંદર આ રીતે. અને આ રીતે આ બોક્સ છે જે તમે જોઈ રહ્યા છો, અહીં આગળ મળી જાય છે આપણને 4 અલગ ડિફરન્ટ કલર મળી જાય છે. અને વાત કરીએ તો અહીં આગળ આ રીતે સ્પીકરની ડિઝાઇન છે ને સ્પેસિફિકેશનની અંદર વાત કરીએ તો અહીં આગળ મળી જાય છે મેમરી કાર્ડનો ઓપ્શન પણ આવે છે અને પેન ડ્રાઈવ પણ તમે ચલાવી શકો છો. અને આની અંદર મળી જાય છે આપણને 5 પોઈન્ટ બ્લૂટૂથ વર્ઝન મળી જાય છે ને 10 મીટરની એની બ્લૂટૂથની રેન્જ મળી જાય છે. અને અહીંયા આપણને 5 વોલ્ટનું આ સ્પીકર છે ને 1200 mAhની અહીંયા બેટરી મળી જાય છે. તો વાત કરીએ તો આ સ્પીકરની આ રીતે એનું બોક્સ છે ને આજે આપણે એનું અનબોક્સ કરીએ. અને હવે બોક્સ ઓપન કરીએ. બોક્સ ઓપન કરતાની સાથે જ આપણને મળી જાય છે ટાઈપ સી ચાર્જિંગ કેબલ મળી જાય છે. અહીં આગળ મળી જાય છે આપણને આ કોથળી ચડાયેલી આવે છે સ્પીકરની ઉપર. આ રીતે આપણને અહીંયા આગળ MS સ્ટારનો અહીંયા લોગો મળી જાય છે ને અહીંયા આગળ સ્પીકર મળી જાય છે ને અહીં આગળ RGB લાઇટનું આ ફંક્શન મળી જાય છે અહીંયા આગળ. અને વાત કરીએ તો આ રીતે આ સ્પીકર છે, સ્પીકરની તમે ડિઝાઇન જોઈ રહ્યા છો. અને નીચેની સાઈડે આપણને આ ટાઈપની ગ્રીપ મળી જાય છે સ્પીકર મૂકવા માટે. અને ઉપરની સાઈડે મળી જાય છે આ રીતે આપણે દોરી મળી જાય છે, સ્પીકર આપણે લટકાઈ શકાય. અને વાત કરીએ તો અહીંયા આગળ આપણને સ્ટેન્ડ મળી જાય છે, મોબાઈલ તમે મૂકી શકો છો. કોઈ પણ મોબાઈલ હોય તો તમે એની ઉપર મોબાઈલ ગીત વગાડતી વખતે કે પિક્ચર જોતી વખતે તમે મોબાઈલ મૂકી શકો છો. જે હું તમને બતાવી દઉં છું કે આ રીતે તમે આ રીતે સ્પીકરની ઉપર આપણે આ મોબાઈલ પણ મૂકી શકાય છે. આ રીતે તમે જોઈ રહ્યા છો. વાત કરીએ તો અહીં આગળ ઉપરની સાઈડે અહીં આગળ RGB લાઇટ બદલવા માટે અહીં આગળ ઓપ્શન મળી જાય છે ને પ્લસ અને માઇનસ. અને અહીંથી આપણે બ્લૂટૂથ મોડ, FM મોડ અહીં આગળથી થશે. પાછળની સાઈડ જોઈએ તો અહીં આગળ પેન ડ્રાઈવ, મેમરી કાર્ડ અને ટાઈપ સી ચાર્જિંગ પોર્ટ લાગશે અને અહીંથી ઓન ઓફ થશે. હવે ઓન કરીએ આપણે. Welcome to MS Star Bluetooth mode. આ રીતે આપણે RGB લાઇટ આપણને મળી જાય છે. હવે RGB લાઇટ ચેન્જ કરવી હોય તો આપણે અહીં આગળ એનો ઓપ્શન આપેલો છે, અહીંથી આપણે RGB લાઇટ ચેન્જ થશે. આ રીતે જે તમારે રાખવી હશે એ તમારે આ સ્વિચ દબાઈ રાખશો એટલે આ રીતે અલગ અલગ ડિઝાઇન થશે RGB લાઇટની. અને આ રીતે આ સ્પીકર છે જે તમે જોઈ રહ્યા છો. અને હવે આ સ્પીકરનો હવે સાઉન્ડ વગાડીએ કે આ સ્પીકરનો સાઉન્ડ કેવો છે. Connected. Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go through the wastelands, through the highways, through my shadow, through the sun rays. And on we'll go through the wastelands, through the highways. And on we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. To my shadow, through the sun rays. And આ રીતે અહીંયા આપણને RGB લાઇટ મળી જાય છે. અને આ સ્પીકરનો સાઉન્ડ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મારી ચેનલ પર ન હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ખોડિયાર, જય માતાજી. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.